નમસ્કાર બાળકો, અહીં આપણે NMMS 2018ના પેપર સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર 1, 2, 6, 8, 16, 30, 54 અને ખાલી જગ્યા. અહીં આપણે પેટર્ન જોવી પડશે. કઈ પેટર્નનો ઉપયોગ કરવામાં આવ્યો છે, ક્રમશઃ વધારો થાય છે, ઘટાડો થાય છે, પહેલાં એ સમજવું પડશે. ત્યારબાદ વધારો કે ઘટાડો જે હોય નીચે દર્શાવવું, જેથી ઝડપથી આપણે જવાબ શોધી શકાય. સૌપ્રથમ 2માં 6 ઉમેરશું એટલે 8 થશે. ત્યારબાદ ત્રણેયનો સરવાળો કરવી, 2 + 6 + 8 એટલે જવાબ આવશે 16. ત્યારબાદ 6, 8 અને 16 એ ત્રણેયનો સરવાળો કરો, 6 અને 8 14, 14 ને 16 થશે 30. ત્યારબાદ આ ત્રણેયનો સરવાળો કરો, 8, 16 અને 30 એ ત્રણેયનો સરવાળો કરતાં 54 આવશે. ત્યારબાદ 16, 30 અને 54 એ ત્રણેયનો સરવાળો કરતાં આપણને જવાબ મળશે 100. ઓકે બાળકો, નો ખ્યાલ આવે તમે નીચે જે લખાણ લખ્યું છે સરવાળાનું એ તમે જોઈ શકો છો. 16 + 30 + 54 એટલે 100 થશે. પ્રશ્ન નંબર 2ની વાત કરવી. 3, 10, ખાલી જગ્યા 30 અને 43. 3માં 7 ઉમેરશો, 10 થશે. ત્યારબાદ અહીં આપણને જવાબ આપ્યો નથી એટલે ક્રમશઃ આગળ વિચાર્યું કે 30માંથી 43 કેવી રીતે થાય છે. 13, અહીં 7 વિધા હતા, અહીં 13 વધે છે. બંને એકી સંખ્યા છે એટલે આપણે વિચારી શકીએ કે 7 પછી એકી સંખ્યા કઈ આવશે, 9, અને 9 પછીની એકી સંખ્યા 11. એટલે તમે 10માં 7 ઉમેરશો, 3માં 7 ઉમેરો 10 થાય. 10માં એકી સંખ્યા 9 ઉમેરશો તો 10 ને 9 19 થશે. 19માં 11 ઉમેરશો 30 થશે. બરાબર, એટલે આ રીતે નીચે લખો તો વધુ ખ્યાલ આવશે. પ્રશ્ન નંબર 3, 10, 14, 28, 32, 64, 68, 136 અને ખાલી જગ્યા. અહીં તમે જોઈ શકો છો એક પછી એક ક્રમશઃ સંખ્યા છોડીને સરવાળો અથવા બાદબાકીની પેટર્ન પણ હોઈ શકે. તો આમાં એ રીતનું છે. 10ની અંદર તમે 18 ઉમેરશો તો 10 ને 18 28. 28માં તમે 36 ઉમેરશો તો 28 અને 36 64 થશે. ત્યારબાદ 64માં 72 ઉમેરશો એટલે 136 થશે. જે રીતે નીચે ક્રમમાં વધે છે 18ના ડબલ 36, 36ના ડબલ 72, એવી રીતે ઉપર પણ વધારો થાય છે કે 14માં 18 ઉમેરશો 32, 32માં 36 ઉમેરો એટલે કેટલા થશે 68, અને 68માં 72 ઉમેરશો તો જવાબ આવશે 140. પ્રશ્ન નંબર 4, 3, 6, 10, 15, 21, ખાલી જગ્યા અને 36. આપણે ક્રમશઃ જોશું કે 3માં કેટલા ઉમેરવી તો 6 થાય, તો +3. 6માં 4 ઉમેરતા 10 થશે. 10માં 5 ઉમેરતા 15 થશે, અને 15માં 6 ઉમેરતા 21 થશે. 21માં ક્રમશઃ તમે જોઈ શકો છો 3નો વધારો, 4, 5, 6 અને 6 પછી આવશે 7, એટલે 21માં 7 ઉમેરતા 28 થશે. ત્યારબાદ 28માં 8 ઉમેરતા 36 આવશે, એટલે આપણો જવાબ આવશે 28. પ્રશ્ન નંબર 5, 17, ખાલી જગ્યા 31, 41, 53 અને 67. તમે નીચે જોઈ શકો કે બીજા નંબરની ખાલી જગ્યા છે એ આપણને જવાબ ખબર નથી, માટે આગળનું સ્ટેપ વિચારીશું કે 53માંથી 67 કેવી રીતે થાય. તો 53માંથી 67 જાણવા માટે આપણે 67માંથી 53 બાદ કરીશું એટલે જવાબ મળશે 14. ત્યારબાદ 53માંથી 41 બાદ કરશું એટલે જવાબ આવશે 12. બરાબર, એટલે અહીંયા 14 આવ્યા, 12, બબેનો ઘટાડો થાય છે. 10, 10માંથી 2 ઓછા કરવી 8, 8માંથી 2 ઓછા કરવી 6. એનો મતલબ કે 17માં 6 ઉમેરવી એટલે આપણને જવાબ મળી જશે. તો 17 ને 6 23 થશે. પ્રશ્ન નંબર 6, 49, 48, 46, 43, 39 અને ખાલી જગ્યા. અહીં તમે જોઈ શકો છો હવે 49માંથી 1 ઓછા કરવી 48 થશે. 48માંથી 2 ઓછા કરતા 46, 46માંથી 3 ઓછા કરતા 43, 43માંથી 4 ઓછા કરતા 39, અને 39માંથી 5 ઓછા કરશું તો કેટલા આવશે 34. પ્રશ્ન નંબર 7, 1, 4, 9, 16, 25 અને ખાલી જગ્યા. અહીં જોતા જ આપણને ખ્યાલ આવી જાય છે કે આ બધા વર્ગ છે. 1નો વર્ગ,
2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો 16, 5નો 25 અને 6નો વર્ગ થશે 36. પ્રશ્ન નંબર 8. 1, 7, 3, 14, 6, 21, 10, 28 અને ખાલી જગ્યા. અહીં ઘણી બધી રકમ છે એટલે 2 થી 3 પેટર્ન હોઈ શકે એ વિચારવું પડશે. એટલે એક છોડીને એક વિચારશું. 1માં 2 ઉમેરતા 3 થાય છે, 3માં 3 ઉમેરતા 6 થાય છે, 6માં 4 ઉમેરતા 10 થાય છે અને 10માં 5 ઉમેરતા કેટલા થશે? 15. 2નો વધારો 3નો, 4નો અને 5નો. એ રીતે નીચેની પેટર્ન એ ચેક કરી લેવી ક્યાંક ભૂલ નથી ને. તો 7માં 7 ઉમેરતા 14, 14માં 7 ઉમેરતા 21, 21માં 7 ઉમેરતા 28 થશે. પ્રશ્ન નંબર 9. 2, 5, 9, 18, 11, 15, 14, 17, 21 અને ખાલી જગ્યા. અહીં પેટર્ન ઘણી બધી લાંબી હોવાથી આપણે ક્રમશઃ વિચારશું કે 2માં 3 ઉમેરવી તો 5 થશે, 5માં 4 ઉમેરવી તો 9 થશે અને 9માંથી 1 ઓછા કરીએ તો 8. એટલે અહીંયા ક્યાંક પેટર્ન મેળ ખાતી નથી. એટલે હવે આપણે બીજી પેટર્ન વિચારશું કે 2 અંક છોડીને ત્રીજા અક્ષર સાથે પેટર્નને મેળવશું. તો 2માં 6 ઉમેરતા 8 થશે, 8માં 6 ઉમેરતા આ 2 અંક છોડી દો એટલે 8માં આપણે 6 ઉમેરશું 14 થશે. હજુ 2 અંક છોડતા 14માં 6 ઉમેરતા કેટલા થશે? 20. નીચે પેટર્ન ચેક કરી લેવી કે 5માં 6 ઉમેરતા 11, 2 અંક છોડીને આ 2 અંક છોડી દેવા. ત્યારબાદ 11માં 6 ઉમેરતા 17 થશે. ત્યારબાદ 17માં 6 ઉમેરતા આપણને આગળનો અંક મળશે પણ જે આપણે જરૂરી નથી, અહીંયા જવાબ 20 આવી જાય. પ્રશ્ન નંબર 10. હવે આવશે 4, 196, 16, 144, 36, 100, 64 અને ખાલી જગ્યા. અહીં તમે એક છોડીને એક અંક જે આપ્યા છે એ બધા વર્ગ છે. આપણે ઉપર એક છોડીને એક અંકની વાત કરવી તો 2નો વર્ગ 4, 4નો વર્ગ 16, 4 બાદ આવશે 6, 6નો વર્ગ 36, 6 બાદ આવશે 8, 8નો વર્ગ 64. હવે નીચેની સંખ્યાની વાત કરવી. 196 છે એનું વર્ગમૂળ 14 એટલે 14નો વર્ગ 196, 12નો વર્ગ 144, 10નો વર્ગ તમે જોઈ શકો છો પહેલાં 14નો વર્ગ છે, ત્યારબાદ ઘટાડો થાય છે 12નો વર્ગ આવે છે, ત્યારબાદ ઘટાડો 2નો ઘટાડો 10નો વર્ગ, એમાંથી 2 બાદ કરશું 8નો વર્ગ, 8નો વર્ગ શું આવશે? 64. ઓકે બાળકો, આવા નવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.